नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતીની મિડડે રિપોર્ટની સાથે હું છું લુબના ખાન। સૌરાષ્ટ્રમાં 3 જિલ્લામાં આજે વરસાદ પડી શકે તેવી સંભાવના છે। અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। તો બપોરે 1 વાગ્યા સુધીમાં વરસાદ પડી શકે છે। સૌરાષ્ટ્રમાં 2 દિવસ વરસાદી માહોલ રહેશે। ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદની સંભાવના જોવામાં આવી રહી છે। तो सौराष्ट्र में आज वरसाद पड़े तेवी आगाही हवामान खाता द्वारा करवामां आवी छे। अमरेली, जूनागढ़, गीर सोमनाथ में वरसाद की आगाही करवामां आवी छे। तो बपोरे 1 वाग्या सुधी में वरसाद पड़ी शके तेवी संभावना बतावामां आवी रही छे। अमरेली, बोटाद और भावनगर में पण वरसादी माहौल जोवा मळी शके छे। उल्लेखनीय है कि छेल्ला 2 दिवसथी वरसाद पड़ी रह्यो छे अने साथे ज प्री मॉन्सून एक्टिविटी पण कहेवामां आवी रही छे। त्यारे सौराष्ट्र में वरसाद की संभावना बपोरे 1 वाग्या सुधी वरसाद पड़ी शके छे अने आवनारा 2 दिवस वरसादी माहौल पण रही शके तेवी भारतीय हवामान खाता द्वारा आगाही कराई। तो संवाददाता विभु लाइव जोड़ाया छे वधु माहिती आपवा माटे। विभु, जेवी रीते सौराष्ट्रमां 2 दिवस वरसादी माहौल रहेशे तेवुं कहेवामां आवी रह्युं छे, शुं वधु माहिती, शुं वधु अपडेट्स विभु? लुबना, हवे काळझाळ गरमी वच्चे ચોમાસાના વરસાદની રાહ જોવાઈ રહી છે, પરંતુ અત્યારે જે રીતે પ્રીમોન્સૂન એક્ટિવિટીઝ થઈ રહી છે અને આ પ્રીમોન્સૂન એક્ટિવિટીઝના કારણે વરસાદી માહોલ છે તે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છે તે જોવા મળી રહ્યો છે। આગામી 5 દિવસ પણ વાતાવરણ યથાવત રહેવાનું છે, એટલે કે વાદળછાયું વાતાવરણ રહેશે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં। ત્યારે હવામાન વિભાગ દ્વારા જે તે લોકલ કનેક્ટિવિટી થતી હોય છે ત્યારે એક આગાહી કરવામાં આવી છે કે બપોરના 1 વાગ્યા સુધીમાં जूनागढ़, भावनगर सहित ना जे विस्तारों छे के त्यां थंडरस्टॉर्म एक्टिविटीज थशे, एटले के 30-40 किलोमीटर नी झड़पे पवन फूंकाशे अने साथे सामान्य वरसाद थशे। परंतु आने प्रीमोन्सून एक्टिविटी पण कही शकाय, कारण के हवे थोड़ा दिवसोनी ज राह छे ते जोवाई रही छे के चोमासो आवी जशे। जो के गुजरात में चोमासानी तारीख छे ते 15 तारीख छे अने 15 तारीख आसपास छे चोमासो बेसी जाय तेवो हवामान विभागनुं अनुमान छे। बिल्कुल विभु, जेवी रीते आज छे ते प्री मॉन्सून एक्टिविटी छे, विधिवत रीते अत्यारे चोमासु गुजरात में बेस्यु नथी, परंतु साथे साथे मुंबई में पण मोड़ी रात्रे सारो एवो वरसाद वरस्यो हतो, तेनी केटली असर गुजरात में जोवा मळशे? लुबना, जे रीते अत्यारे पवन नी दिशा छे, एटले के महाराष्ट्र में वरसाद थतो होय જે રીતે અત્યારે કનેક્ટિવિટી થઈ છે, થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ થઈ રહી છે અને આ થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝના કારણે સાથે સાથે દક્ષિણ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે કે અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે, સાથે જમીનનું તાપમાન પણ ઊંચું છે, ત્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ થતી હોય છે અને આ થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝના કારણે વરસાદ થશે, કારણ કે હજુ ચોમાસાનો વરસાદ આવવાનો બાકી છે। અત્યારે મહારાષ્ટ્રમાં થયો હોય વરસાદ, દક્ષિણ ગુજરાતમાં હોય કે સૌરાષ્ટ્રમાં હોય, પરંતુ આ તમામ જગ્યાએ છે પ્રી મોન્સૂન એક્ટિવિટીઝના કારણે વરસાદ થઈ રહ્યો છે। ચોમાસાને વરસાદ આવ્યા બાદ જો સિસ્ટમ સક્રિય થાય અને સિસ્ટમ સક્રિય થશે ત્યારબાદ જ વિધિવત ચોમાસાનો વરસાદ છે તે થશે। जी बिल्कुल विभु, आप जोड़ायेला रहेशो, आपनी पासेथी वधु विगतो पण प्राप्त करीशुं। तो जेवी रीते वरसादी माहोल छे ने 2 दिवस सुधी आ वरसादी माहोल रहेशे, जो कि गुजरात में विधिवत रीते चोमासानुं आगमन नथी, परंतु आने प्री मॉन्सून एक्टिविटी हवामान खाता द्वारा बतावामां आवी रही छे। सौराष्ट्र में 2 दिवस वरसाद पड़शे ने आजे 1 वाग्या सुधी में अमरेली, बोटाद, भावनगर जेवा विस्तारों में वरसादी माहोल रहे तेवी हवामान खाता द्वारा आगाही करवामां आवी छे। उल्लेखनीय छे कि छेल्ला 2 दिवसथी सौराष्ट्रना अनेक विस्तारों में वरसाद पड़ी रह्यो छे अने हवे पण जे आगामी 2 दिवस छे त्यारे पण वरसादी माहोल यथावत रहेशे। गईकाले हवामान खाता द्वारा आगाही करवामां आवी हती कि 5 दिवस छूटो छवायो वरसाद रहेशे। मोटा भागे जूनना 15 तारीखे जे ચોમાસાનું આગમન ગુજરાતમાં થતું હોય છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતને પ્રવેશ દ્વાર માનવામાં આવતું હોય છે ગુજરાતનું, કે જ્યાંથી ચોમાસાનું આગમન થતું હોય છે, પરંતુ આ જે વરસાદ સૌરાષ્ટ્રમાં વરસી રહ્યો હોય કે પછી દક્ષિણ ગુજરાતમાં, તેને પ્રી મોન્સૂન એક્ટિવિટી હવામાન ખાતા દ્વારા બતાવવામાં આવી રહ્યું છે। તો બીજી તરફ મુંબઈમાં પણ વરસાદ, તો અત્યારે વરસાદનો કેવો માહોલ છે? મેજિક વોલની મદદથી અમારા સહયોગી મિત્તલ જણાવશે કે અત્યારે કેવી પરિસ્થિતિ છે। મિત્તલ, હવામાન ખાતાની જે આગાહી છે પ્રી મોન્સૂન એક્ટિવિટી બતાવવામાં આવી રહી છે, પરંતુ આપ મેજિક વોલના માધ્યમથી બતાવશો કે કેવી પરિસ્થિતિ છે, ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે?
जी बिल्कुल लुबना, हूँ आपने जणावा मांगीश के हवामान विभाग द्वारा सौराष्ट्रना त्रण जे जिल्ला छे गीर सोमनाथ अमरेली अने साथे ज वात करवामां आवे जूनागढ़, तो बपोरे एक वाग्या सुधी वरसादनी आगाही हवामान विभाग द्वारा आपवामां आवी छे। हूँ विंडीना माध्यमथी आपने जणावा मांगीश के हवामान विभाग द्वारा कया कया जग्याए बाहे हवामान विभाग द्वारा माहिती आपवामां आवी छे, तो तमे जोई शको छो ते प्रमाणे भावनगर छे, अलंग छे, महुवा छे, ऊना छे, आ दरियाकाठाना जे विस्तारो छे त्यां हवामान विभाग द्वारा आगाही आपवामां आवी छे। अमरेली अने जूनागढ़ अने खास करी अने आ जे दरियाकाठाना विस्तारोमां हवामान विभाग द्वारा आगाही आपवामां आवी छे। तो बीजी तरफ जो वात करवामां आवे तो त्रण जे जिल्ला छे, त्रण जिल्लानी वात करवामां आवे तो हवामान विभागे कीधुं छे कि एक वाग्या सुधी वरसाद थई शके छे, जो कि खेडूतोमां पण खुशी छे, परंतु वात करवामां आवे खेडૂતોની ખુશીની સાથે અમુક જે પાકોનું જે નુકસાન થઈ શકે છે તે પણ ખેડૂતો નુકસાનીની ભીતિ સેવી રહ્યા છે। તો બીજી તરફ વાત કરવામાં આવે તો પવનો સાથે વરસાદ થઈ શકે છે લુબના, અને આ સાથે બીજી વાત કરવાની કે જે તરફ વાદળો ઘેરાઈ રહ્યા છે, જોઈ શકો છો પવન પણ ઘેરાઈ રહ્યો છે, એટલે એક વાગ્યા સુધી આગાહી આપવામાં આવી છે। ગીર સોમનાથના જે પણ વિસ્તાર છે, દરિયાકાંઠાના જે પણ વિસ્તાર છે, અમરેલી છે, જૂનાગઢ છે, ત્યાં વરસાદની આગાહી હવામાન વિભાગમાં દ્વારા આપવામાં આવી છે। જોકે બે દિવસથી વાદળછાયું વાતાવરણ તો છવાયેલું છે, અને આ વાતાવરણના છવાયેલા સાથે આજે ફરીથી એકવાર હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે કે આ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્રણ જે જિલ્લા મહત્વના છે, ત્યાં વરસાદ પડી શકે છે। તેમાં ભાવનગર પણ છે, અલંગ પણ છે, મહુવા પણ છે, એટલે અમરેલી સાઈડનો જે વિસ્તાર છે સાથે જૂનાગઢ છે, ત્યાં વરસાદ પડી શકે છે। મહત્વનું છે કે ખેડૂતો ઘણા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ પાક નુકસાનીની પણ ભીતિ છે। જોકે વિધિવત રીતે ચોમાસાની શરૂઆત 15 થવાની છે, 15 તારીખથી, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આ વરસાદ ક્યાંક થઈ શકે છે। તો હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે એક વાગ્યા સુધી વરસાદ પડી શકે છે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલીમાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે લુબના। જી બિલકુલ મિત્તલ, આભાર સમગ્ર માહિતી બદલ। તો જેવી રીતે હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે કે જે આવનારા 2 દિવસ છે ત્યારે વરસાદી માહોલ રહેશે, જો કે આ વિધિવત ચોમાસાનું આગમન નથી પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે। તો મોડી રાત્રે મુંબઈમાં પણ વરસાદ વરસ્યો છે, મુંબઈના કેટલાક વિસ્તારોમાં વરસાદ થયો છે। મહારાષ્ટ્રમાં ચોમાસાના આગમન પહેલા વરસાદ જોવા મળી રહ્યો છે, મહારાષ્ટ્ર બાદ ગુજરાતને દસ્તક દેશે ચોમાસું। તો વધુ માહિતી આપશે વિભુ, જે અમારી સાથે લાઈવ જોડાયા છે। વિભુ, મહારાષ્ટ્રમાં વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે તેવું હવામાન ખાતા દ્વારા કહેવામાં આવી રહ્યું છે, અને ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં ચોમાસું વિધિવત રીતે બેસતું હોય છે, તેને લઈને શું વધુ માહિતી છે, કારણ કે અત્યારે જે એક્ટિવિટી છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે? લુબના, જે રીતે હવામાન વિભાગ દ્વારા જો આગાહી કરી દીધી છે કે મુંબઈમાં ચોમાસાનું વિધિવત આગમન થઈ ચૂક્યું છે, કારણ કે 10 તારીખ તો તેમની સામાન્ય નોર્મલ ડેટ છે કે મહારાષ્ટ્રમાં છે ચોમાસું 10 તારીખ આસપાસ પહોંચી જતું હોય છે, પરંતુ ગુજરાતની જે નોર્મલ ડેટ છે તે 15 જૂન છે, એટલે કે 15 જૂન આસપાસ છે તે ચોમાસું બેસી જતું હોય છે, અમદાવાદ સુધી ચોમાસું પહોંચતું હોય છે 22 જૂન આસપાસ। પરંતુ જે રીતે વહેલું ચોમાસું બેસી ગયું હતું અને તેના કારણે તમામ લોકો અનુમાન લગાવતા હતા કે ચોમાસાનો વરસાદ છે તે વહેલો આવી જશે, કારણ કે વહેલું ચોમાસું બેસી ગયું છે, પરંતુ હંમેશા માટે સિસ્ટમ જ્યારે ઉપર આવતી હોય છે ત્યારે મહારાષ્ટ્ર અને ગોવા જ્યારે સિસ્ટમ પહોંચે છે, ચોમાસું પહોંચે છે અને ત્યારબાદ નિષ્ક્રિય થઈ જતું હોય છે, અથવા તો તેમની ગતિ આગળ વધવાની ખૂબ જ ધીમી થઈ જતી હોય છે, એટલે કે હવે ખૂબ જ નજીક છે મહારાષ્ટ્રમાં ચોમાસું બેસી ગયું છે, એટલે કે ગુજરાતમાં પણ, દક્ષિણ ગુજરાતમાં 15 જૂન આસપાસ વરસાદ થઈ જાય તેવું હવામાન નિષ્ણાંતોનું અનુમાન છે। જોકે હવામાન વિભાગ દ્વારા ડિક્લેર કરવામાં નથી આવ્યું, પરંતુ તેઓએ તો જણાવ્યું હતું કે 15 જૂન છે તે સામાન્ય ડેટ છે અને તેમની આસપાસ છે તે ચોમાસું બેસી જશે ગુજરાતમાં તેવું પણ અનુમાન છે। પરંતુ અત્યારે ગુજરાતની જે વાત કરીએ તો ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે, અમદાવાદ શહેરમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, તેનું મુખ્ય કારણ છે કે દક્ષિણ પશ્ચિમના પવનો અને આ દક્ષિણ તરફથી આવતા ભેજનું પ્રમાણ વધી રહ્યું છે, તેના કારણે વાદળછાયું વાતાવરણ સર્જાયું છે। તાપમાનમાં ચોક્કસ ઘટાડો થશે, પરંતુ ગરમીમાં છે તે રાહત નહીં મળે, કારણ કે ભેજ વધવાના કારણે બફારાનો અહેસાસ થશે। તો સૌરાષ્ટ્રના પણ ગીર સોમનાથ, અમરેલી સહિતના વિસ્તારોમાં આજે થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝના કારણે સામાન્ય વરસાદ પણ થઈ શકે છે। જી બિલકુલ વિભુ, આભાર સમગ્ર માહિતી બદલ। તો જેવી રીતે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથમાં 2 દિવસ વરસાદી માહોલ રહેશે।
सुरेन्द्रनगर लींबड़ी में वरसाद वरसी रह्यो छे। पवन साथ वरसाद थता लोकोने राहत। लींबड़ी केटलाक विस्तारों में वरसाद वरसी रह्यो छे। तो आ तरफ बनासकांठानी जो बात करवामां आवे, बनासकांठा पंथक में वरसादी माहौल छवायो छे। बनासकांठाना सुई गाम में वरसादी झापटू जोवा मळी रह्यु छे। लोकोने गरमी थी राहत पण मळी रही छे। तो बनासकांठा पंथक में वरसादी माहौल, सुई गाम में वरसादी झापटू पड्यू छे। जेव रीते हवामान खातानी आगाही छे, बे दिवस वरसादी माहौल रहेशे। तो बनासकांठा पंथक में पण वरसाद वरसी रह्यो छे। अमदावाद सिविल हॉस्पिटल कैम्पस में डीजे पार्टी। साइलेंट जोन होवा छता आ घोंघाट भरी डीजे पार्टी योजाई थी। घोंघाटी डीजे पार्टी ने कारण दर्दियों ने हालाकी सामनो करवो पड़ो। तो सिविल कैम्पस में डीजे पार्टी ने कोणे मंजूरी आपी ते एक मोटो सवाल उपस्थित थई रह्यो छे। दर्दियों ने आ डीजे पार्टी ने कारण हालाकी भोगवानो वारो आव्यो। तो दर्दीओना दर्द वच्चे आ डीजे पार्टी थई रही है, जे अनेक सवालों उपस्थित कर रही है। सिविल हॉस्पिटल कैम्पस है कि ज्या आ घोंघाट भरी डीजे पार्टी, परंतु साइलेंट जोन जो होस्पिटल आसपासन विस्तार त्या को मंजूरी आपी और कई रीते आ डीजे पार्टी आयोजन थूं सवालों अँ उपस्थित थी रहा है। सिविल हॉस्पिटल कैम्पस में आ पार्टी आयोजन कर दृश्य पर अंदाजों लगामी शकाय के बदा लोग है के बड़ो घोंघाट पण अहीं थई रह्यो छे। जे बाद दर्दियों ने स्वाभाविक छे के हैरान गति थई रही छे। घणा बदा गंभीर बीमारी दर्दियों पण सिविल हॉस्पिटल में सारवार लेता होय छे अने तेवामां आ प्रकार की डीजे पार्टी ते एक मोटो सवाल उपस्थित कर रही छे। तो सहयोगी विभु लाइव जोड़ाया छे, तेमनी पासेथी वधु माहिती लईए। विभु, आ दर्दीओ छे तेमने केटली हालाकी थई रही हशे? डीजे पार्टी ए पण साइलेंट जोन में कोनी परवानगी थी, कोनी मंजूरी थी? लुबना, अमदावाद सिविल हॉस्पिटल एशियानी सौथी मोटी हॉस्पिटल छे अने तेमां ज रेसिडेंट डॉक्टरो पण रहेता छे, रहे छे। साथे ज बीजे मेडिकल कॉलेज पण छे, एटले के बीजे मेडिकल कॉलेजनो वार्षिक महोत्सव हतो अने आ वार्षिक महोत्सव दरमियान जे कार्यक्रम 3-4 दिवसनो योजाई रह्यो हतो, तेनुं कार्यक्रममां जे गईकाल सांजे डीजे पार्टी छे करवामां आवी, एटले के डॉक्टरो छे ते डीजे पार्टी छे ते करी रह्या छे। परंतु खास करीने सिविल हॉस्पिटल छे साइलेंट जोन હોય છે, કારણ કે દર્દીઓ ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે, દર્દીઓ બીમાર દર્દીઓ છે તે એડમિટ હોય છે અને આ ઝોનમાં પાર્ટી કરવી કેટલી યોગ્ય હોય છે, પરંતુ સવાલ એ પણ થાય છે કે કોની પરવાનગીથી આ ડીજે પાર્ટી છે તે કરવામાં આવી છે। હાલ તો તપાસ થઈ રહી છે કે ડીજે પાર્ટીની મંજૂરી કોને આપી હતી, કોણ આયોજકો હતા કે જેના દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, અને સમગ્ર કાર્યક્રમ સ્વાભાવિક છે કે કોઈ પણ વાર્ષિક મહોત્સવ હોય છે તેમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થતું હોય છે, પરંતુ તે સાયલન્ટ કાર્યક્રમો હોય છે, સ્ટેજ કાર્યક્રમો હોય છે, પરંતુ ડીજે એટલે કે એમાં તો ખૂબ જ ઘોંઘાટ હોય છે અને આ ઘોંઘાટને કારણે દર્દીઓને પણ મુશ્કેલી પડી રહી છે। ત્યારે સવાલ એ જ થાય છે કે આ સાયલન્ટ ઝોનમાં જે ડીજે પાર્ટી કરવાની મંજૂરી કોને આપી છે? बिल्कुल विभु, जेव रीते मंजूरी कोणे आपी छे ते सवाल तो थाय छे, खूब ज मोटी बेदरकारी। परंतु हवे ज्यारे खबर पड़शे कि जे लोको जवाबदार छे ते लोको विरुद्ध शुं कार्यवाही करवामां आवशे कि जेथी आवी घटनाओनुं पुनरावर्तन न थाय। बिल्कुल, कारण के जे रीते अत्यारे डीजे पार्टी करी छे अने डीजे पार्टी में परवानगी कोने आपी एज मोटो एक सवाल छे, कारण के आयोजन छे ते एक वार्षिक महोत्सव ना नामे थयो हतो अने आ वार्षिक महोत्सव में जे पण थर्ड ईयर में होय छे ते लोकोनो आखो वर्ष पूर्ण थतो होय छे, स्टडी पूर्ण थती होय छे अने तेओ लोको आखो आयोजन छे ते करता होय छे, परंतु आ परवानगी कोने आपी ए सवाल छे। परंतु हवे तपास थया बाद ज ख्याल आवशे के शुं एक कार्यक्रम 3-4 दिवसनो हतो, ते कार्यक्रम में डीजे पार्टी આયોજન કરવામાં આવ્યું હતું કે પછી છેલ્લી ઘડીએ ડીજે પાર્ટીનું કાર્યક્રમ કરી અને જે ડોક્ટરો છે, સ્ટુડન્ટો છે તે નાચી પડ્યા હતા, પરંતુ સાથે સાથે દર્દીઓને કેમ વિચાર ન કર્યો, સાયલન્ટ ઝોન છે તો કેમ ડીજે વગાડવામાં આવ્યું, તે તમામ સવાલોની છે તે તપાસ થયા બાદ જ ખ્યાલ આવશે કે કોને આયોજન કર્યું હતું અને ત્યારબાદ તેમની ઉપર શું પગલાં લેવાશે। बिल्कुल विभु, जेव रीते आ दृश्यों सामे आव्या छे, कोईना मोबाइल द्वारा लेवामां आव्या छे अने ते बाद आ घटनानी जाण थई छे, तो कही शकाय के जे सिविलनुं प्रशासन हतुं शुं तेमने खबर नथी के पछी तेमणे जोया बाद पण कोई प्रकारना पगला नथी भर्या?
लुमना जे रीते जाणवा मळ्युं छे सूत्रो द्वारा के आ 3 थी 4 दिवसनो कार्यक्रम हतो, आ कार्यक्रमनो ज्यारे ओपनिंग थयुं त्यारे तमाम लोको उपस्थित हता, सिविलना पण होदेदारो उपस्थित हता, साथे साथे जे सरकारमांथी पण लोको उपस्थित हता। आ कार्यक्रमनो जे उद्घाटन करवामां आव्युं हतुं ने त्यारबाद सतत 4 दिवसथी कार्यक्रम चालतो होय तेवुं अत्यारे सूत्रो द्वारा जाणवा मळ्युं छे, परंतु डीजे पार्टी ऊपर प्रश्न उठी रह्या छे कि डीजे पार्टी शा माटे करवी पड़ी छे, डीजे पार्टीनी परमिशन कोने આપી હતી, તે એક મોટો સવાલ બની રહ્યો છે। जी बिल्कुल विभु, आभार समग्र माहिती बदल। तो जेवी रीते साइलेंट जोन होवा छता आ डीजे पार्टी थई छे, जे बाद दर्दीओने हालाकी भોગવવી પડી રહી છે, અને તેની પાછળ જવાબદાર કોણ તે મોટો સવાલ। तो बुलेटिन में हाल रोकाईशु एक ब्रेक माटे, आप जोता रहो न्यूज 18 गुजराती।